હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બે ટાઈપની કોથમીર ફુદીનાની ચટણી. કોઈપણ ફરસાણ જોડે તમે આમાંથી કોઈપણ ચટણી બનાવો તો બંને સરસ લાગે છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવી છે. સૌથી પહેલાં ડાર્ક ગ્રીન ચટણી કેવી રીતે બનાવી છે એ જોઈ લઈએ. તો તેના માટે કોથમીર, ફુદીનો, આદું, લીલા મરચાં, મીઠું, લીંબુ અને પાણીની જરૂર પડશે. હવે એક મિક્સર જારમાં 2 બાઉલ જેટલી કોથમીર એડ કરી લઈશું. જેટલી કોથમીર એડ કરી છે એનાથી અડધી ક્વોન્ટિટીમાં ફુદીનો એડ કરીશું. આદુ અને લીલા મરચાં એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા મેં અડધું લીંબુ નીચોવ્યું છે અને ચમચીના માપમાં કહીએ તો 2 ચમચી જેટલું લીંબુનો રસ એડ કર્યો છે. હવે થોડું પાણી એડ કરીને વ્યવસ્થિત ચન કરી લઈશું. જોઈ શકો છો કે કેવી સરસ ચટણી થઈ છે. એનો કલર પણ કેટલો એકદમ ગ્રીન આવ્યો છે. આ લીંબુવાળી ચટણી તમે ફ્રીજમાં 2 થી 3 દિવસ રાખી શકો છો તો એનો ટેસ્ટ અને કલર એવો ને એવો રહે છે. હવે બીજા નંબરની જોઈ લઈએ. તેના માટે મારે કોથમીર, ફુદીનો, આદુ, લીલા મરચાં, મીઠું, સિંગદાણા, સાકરનો પાવડર, દહીં અને પાણીની જરૂર પડી હતી. આમાં પણ આપણે 2 બાઉલ જેટલી કોથમીર એડ કરી દઈશું. જેટલી કોથમીર લીધી છે એનાથી અડધી ક્વોન્ટિટીમાં ફુદીનો એડ કરીશું. લીલા મરચાં, આદુનો એક નાનો ટુકડો, સ્વાદ પ્રમાણે મીઠું, 2 થી 3 ચમચી જેવા સિંગદાણા એડ કરીશું. સિંગદાણા મેં અહીંયા કાચા જ એડ કર્યા છે અને શેકવાની કોઈ જરૂર નથી. 1 ચમચી જેટલો સાકરનો પાવડર એડ કર્યો છે. અહીંયા આપણે ખટાશમાં લીંબુ નહીં વાપરીએ. અહીંયા હું 2 ચમચી જેટલું દહીં એડ કરીશ. થોડું પાણી એડ કરીને આને પણ બરાબર ચન કરી લઈશું. બસ કોથમીરની ચટણી તૈયાર છે. દહીંવાળી ચટણીને આપણે લાંબો સમય સુધી નહીં રાખીએ કારણ કે એને લાંબો સમય સુધી ફ્રીજમાં રાખવાથી એનો કલર અને ટેસ્ટ બંને બદલાઈ જાય છે. તો આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ બેલ આઇકન દબાવો જેથી નવા નોટિફિકેશન તરત મળે. Thanks for watching.